શકે તો બહારનું અજવાળું છે અને બહારની ચહલપહલોથી ટેવાયેલું ચિત્ત છે. આ એક એવો પ્રદેશ છે કે જે પ્રદેશ દ્વારા આપણી ભીતરના ભૂતકાળના અનેક જન્મોમાં થયેલા અપરાધોના તે તે સોગંદનામાને અરિહંતની સાક્ષીએ અરિહંતના સ્વરૂપ સમા આચાર્ય ભગવંતની નિશ્રામાં પવિત્ર સાધુ અને સાધ્વીજી ભગવંતની છાયામાં અને આપણા આત્માની સાક્ષીએ એ અનંત જન્મોના અજાણપણે કે જાણપણે ભેગા કરેલા સાચવીને રાખેલા બધા જ અપરાધોના કરારનામાને વિસર્જિત કરી અને એના ફળથી મુક્ત થવાનો આ એક પવિત્ર પ્રદેશ છે. હું વિનંતી કરીશ આ વખતે જેને એવું લાગી શકે કે મારા હૃદયમાં બેઠેલા અરિહંત, મારા મસ્તક ઉપર બિરાજમાન આચાર્ય ભગવંતો આદિ શ્રવણ પરંપરા, એ બધાની નિશ્રામાં કેવળ આત્મ સાક્ષીએ, કેવળ આત્મ, હું પોતે એકલો અને મારી ભીતરના એક પછી એક દરવાજા ખોલું
અને તેતે દરવાજામાં રહેલા મારા અપરાધના તેતે તેતે સંપૂટને તેતે તિજોરીને તેતે કચરાને મેં જે જે સાચવીને રાખી મૂક્યું છે અનંત અનંત કાળથી એને અરિહંતની પવિત્ર ધારાના જળમાં હું વિસર્જિત કરું છું. નમામિ ખમામિ વંદામિ, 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 નમામિ સામાન્ય રીતે કોઈ સાધકને પૂછીએ તો આનો ઉત્તર વધારે સરસ મળે, પણ ત્રણનું જોડકું આપણે ત્યાં અનેક જગ્યાએ નિશ્ચય અને વ્યવહારમાં સચવાય છે. ભગવાને ત્રિપદી આપી ગણધર ભગવંતોને તીર્થ સ્થાપના વખતે, એટલે શું આવ્યું ત્યાં? ત્રણ. ભગવંતે રત્નત્રયનો ઉપદેશ આપ્યો, એટલે શું આવ્યું? ત્રણ. કોઈ પણ વૈદ્ય પાસે આરોગ્ય માટે જઈશું તો એ ત્રણના આધારે નિદાન કરશે, કફ પિત્ત અને વાયુ. દેરાસરની ત્રિક, તો કે પ્રદક્ષિણા ત્રિક, પૂજા ત્રિક, એનો મતલબ એ થયો કે ત્રણ દ્વારા એક એવો સંકેત, એ આંકડો, એ આંકડા દ્વારા સધાતુ સાધ્ય. આજે અહીં રાણી પદ્માવતીની આરાધનાની વાત. અહીં મજાની વાત એવી છે કે સૌથી પહેલો પ્રશ્ન થાય કે કોણ રાણી પદ્માવતી? સાચું કહું તો વડીલો પાસે બહુ નાનપણમાં આ સાંભળ્યું હતું ક્યાંક, એ પછી વર્ષો સુધી ક્યારે પણ એને જોવાયું પણ નથી. આજે પહેલી વખત અહીંયા હોલમાં આવ્યો ત્યારે હાથમાં આવી આ કાર્ડ. પણ મેં બે ત્રણ વિદ્વદ્વરીયને ગઈકાલે પ્રશ્ન કરેલો કે આ પદ્માવતી રાણી કોણ, અને ત્યારે બે જગ્યાએથી જે ઉત્તર મળ્યા એના આધારે આ દિશા આખી ઉઘડી. ચંપાનગરી, ચંપાનગરીનું એક પાત્ર યાદ આવે કોણ? ચંપાનગરીનું એક જળહળતું નામ કોણ? આર્યાચંદન બાળાજી, પ્રાય કરીને દધી વાહન રાજા, બરાબર ને? આ ઉલ્લેખ બીજો કોઈ આધાર ન મળ્યો, પણ એક વિદ્વદ્વર્ય એમની પાસેથી થોડો અંદેશો મળ્યો અને બરહેસરની સજ્જાઈની પુસ્તિકાનો એક આધાર મળ્યો, અને એના આધારે ખબર પડી કે દધી વાહન રાજાની રાણી એ પદ્માવતી.
એમાં બે મત મળ્યા. એક મત એવો મળ્યો કે એમનું જ બીજું નામ ધારિણી હતું, એટલે ચંદન બાળાજીના માં. અને બીજો મત એવો મળ્યો કે દધિવાહન રાજાના જે રાણી, કારણ કે આપણે ત્યાં પ્રચલિત કથા એવી મળે છે કે ધારિણી પોતાની જીભ કચડીને મૃત્યુ પામે છે, અને આમાં ઉલ્લેખ એવો મળે છે કે એક વખત દધિવાહન રાજા આ રાણીની સાથે જંગલમાં નીકળ્યા છે હાથી ઉપર. રાજા રાણી બંને નીકળ્યા છે. તે વખતે રાણી પોતે ગર્ભવતી છે. રસ્તામાં હાથી તોફાને ચડ્યો અને તોફાને ચડેલા હાથીને કંટ્રોલ કરતી વખતે દધિવાહન રાજા એ પોતે પડી જાય છે, હાથી આગળ નીકળી જાય છે. પદ્માવતી જે છે, ઇતિહાસ અને એનો બીજો કોઈ આધાર એવો કોઈ મારા અભ્યાસમાં નથી, પણ જેટલી ઘટના સાંભળવા મળી એના આધારે કહું કે તે વખતે હાથી ઉપર પદ્માવતી રાણી પોતે જંગલમાં એકલા ખૂબ અંદર જતા રહી છે, પોતાના પતિથી, પોતાના રાજ્યથી અને બધાથી વિખૂટા પડે છે. એક જગ્યાએ જઈને હાથી શાંત થયો છે અને હાથી શાંત થયો, નીચે ઉતર્યા. નીચે ઉતર્યા પછી પોતાના ગર્ભ પેટમાં ગર્ભ છે, અને તે વખતે અહીંયા જે શબ્દ વાપર્યા છે ને, જાણપણું જુગતી ભલું, તે ઈણવેળા. એમને કોઈ મહાત્માનો યોગ નથી થયો, એમને કોઈ તે વખતે આચાર્ય ભગવંતનો યોગ નથી થયો. પોતાની સ્વયં પ્રજ્ઞાથી, પોતાની અંદરની સ્વયં પ્રજ્ઞાથી ત્યાં એમણે નક્કી કર્યું કે હે અરિહંત ભગવાન, હું તમારા શરણમાં છું, અને મેં કેટલા અપરાધો કર્યા હશે જેના કારણે આ સંસાર ચક્રની અંદર મારું જન્મ જરા મરણ ચાલુ રહ્યું હશે. બીજું કાંઈ ખબર નથી, પણ એટલી ખબર છે કે મારા અપરાધનું પરિણામ છે કે મારો જન્મ થયો છે. જાણપણું જુગતે ભલું, ઈન વેળા આવે. અંદરનું જે જાણપણું હતું, અંદરનું જે જ્ઞાન હતું, ભૂપેશભાઈ તમને કહું, મને પ્રભુજી પણ અહીંયા પધરાવી રાખ્યા, એ ન ગમ્યું. એટલા માટે ન ગમ્યું કે દિવસે દિવસે આપણી સંવેદનાઓ ઘટી અને વધુ ને વધુ યાંત્રિક થતા જતા હોઈએ એવું લાગે છે. સૌથી પહેલી તો હું પણ ક્ષમા માંગું, કારણ કે કઈ જગ્યાએ આ હતું, કેટલા વાગે હતું, એ મારી પણ સ્મૃતિમાંથી ચાલ્યું ગયેલું. એટલે મેં તો 9 ને 10 પૂછ્યું તમને કે આજે જ છે ને ભાઈ, મને ખ્યાલ નથી, પણ એ મારી વિસ્મૃતિની હું ક્ષમા માંગું. પણ મને એવું સ્વપ્ન હંમેશા રહે કે આવું સુંદર આલંબન ઊભું કર્યું હોય તો જે હોલમાં પ્રવેશ કરે, અત્યારે પણ બેસે છે, તો એ પહેલાં કેમ ન બેસી શકે? શા માટે જૈનમ જયતિના નારાની રાહ જોવી પડે? શા માટે એટલા બધા યાંત્રિક થવું પડે? આપણે આવીને બેસીએ, થોડું પોતાની જાત સાથે બેસીએ, આવા ધર્મના સ્થાનોમાં, આવા ધર્મના નિમિત્તને પામીને પણ જો આત્માની સાથેનો સંવાદ નહીં સધાય તો સંસારમાં ક્યાં સધાવવાનો હતો? કેમ એવું ન બને? આમાંના મોટા ભાગના હતા જે લોકો 9 વાગે આવી ચૂક્યા હતા, તો એ આવીને બેસે, પ્રભુજીની પાસે શાંતિથી બેસે. જ્યારે આવવાના હશે, જે વખતે હશે, મારું કાર્ય આયોજનનું નથી, પણ આવા ભગવાન મળ્યા છે, લાવ થોડો મારી જાત સાથે સંવાદ કરો કે સવારથી કયા ક્રોધની ધારામાં, કયા લોભની ધારામાં, કઈ માન કસાઈની ધારામાં, કઈ માયામાં, કેટલા પ્રવચનો મેં આ હોલમાં સાંભળ્યા છે, કેટલા આચાર્ય ભગવંતોના ચરણમાં બેસીને ગુરુજી અમારો અંતરનાદ કરી કરીને એમના ચાતુર્માસનો મેં લાભ લીધો છે. તો ચાલ, ગુરુ ભગવંત પધારે તે પૂર્વે હું થોડો સમય મારી જાત સાથે બેસું. હું ફરીને કહીશ, એટલે
બહારના કોઈ પણ આવા ઉજળા આલંબન મળ્યા પછી પણ દેવચંદ્રજી મહારાજે પ્રાય કરીને મહાવીર સ્વામી ભગવાનના સ્તવનમાં સરસ વાત કરી છે, સ્વામી દર્શન સમો નિમિત્ત લહી નિર્મળો, જો ઉપાદાન એ સૂચિ ન થાશે, આવા ભગવાન મળે, આવા ગુરુ મળે, આવો માર્ગ મળે, આવું નિમિત્ત પામીને પણ જો મારું ઉપાદાન હું નિર્મળ નહીં કરું, દોષ કા વસ્તુનો અહવા ઉદ્યમ તણો, સ્વામી સેવા સહી નિકટ લાશે. આવા ભગવાન મળ્યા પછી પણ જો આત્મનિરીક્ષણ નહીં કરીએ, આવા ગુરુ મળ્યા પછી પણ જો આત્માની સાથે સંવાદ નહીં કરીએ, કેવળ બાહ્ય, કોણ આવ્યું, કેટલા વાગે, ક્યાં પહોંચ્યા, શું થયું, પેલા થયા કે નહીં, તમે ક્યારે આવ્યા, તમારું શું હતું, ભાઈ કેટલા વાગે પહોંચવાનું છે, કેવળ કેવળ એમાં. અને એટલે મને પ્રભુનું આલંબન પણ, આ આલંબન ઉત્તમ છે, પણ આપણી યોગ્યતા નથી માટે ઈચ્છા નથી થતી. કેમ? તો કે એ સાક્ષાત અહીંયા બેઠા હોય, ગુરુ સાક્ષાત બિરાજમાન હોય, પછી પણ આપણને કોઈ બીજી ઘટનાની જરૂર પડે. એટલે હવે જો આવું પધરાવવું જ હોય તો સરસ મજાનું આવરણ કરીને પધરાવેલું રાખેલું હોય, જ્યારે ભૂમિકા પ્રગટે પછી એ ખુલે, અન્યથા એમનો અનૌચિત્યનો દોષ લાગે. આ પદ્માવતી રાણી પોતાની જાતે પોતાની પીડાની અંદર કોણ પહેલું યાદ આવે છે એના ઉપરથી આપણી પાત્રતાનો માપદંડ નીકળે છે. આપણી પીડાની ઘટનામાં, આપણી પીડાના સમયે કોણ યાદ આવે છે પહેલું, એના આધારે આપણી પાત્રતા નક્કી થાય છે. નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ. આજે આજે સૂત્ર અત્યારે આવ્યું ને, એ પ્રાય કરીને પન્યાસ ચંદ્રશેખરજી મહારાજ સાહેબ એમનું આ સૂત્ર છે, નમામિ ખમામિ વંદામિ. બહુ વર્ષો પહેલાનું એવું યાદ આવે છે કે ગુરુદેવ આના ઉપરના પ્રવચનો આપતા હતા કે ત્રણ સૂત્રમાં સમગ્ર જીન શાસનનો સાર આની અંદર સમાયો છે. પહેલું સૂત્ર નમામિ આવ્યું, પંચ પરમેષ્ઠી ભગવંત એ જ એકમાત્ર શરણરૂપ છે એવો એવો પ્રતીતિનો ભાવ એ નમામિ છે. આપણે ભગવાનને નમ્યા એનું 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 માપદંડ શું? તો કે પોતાની જાતના દોષ દેખાવાના શરૂ થાય એટલે સમજવાનું અરિહંતને વંદન કર્યાનું ફળ મળ્યું છે. કારણ આપણી દિશા શું ખબર? આ વીતેલા 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ, 60 વર્ષ એને નિરીક્ષણ કરીએ તો મોટા ભાગનો સમય બે પ્રવૃત્તિમાં ગયો હશે, ક્યાં સ્વપ્રશંસા અને ક્યાં પરનિંદા. મોટા ભાગનો આપણો સમય આ બે દિશામાં ગયો હશે, ક્યાં સ્વપ્રશંસા, મેં આમ કર્યું, મેં આમ કર્યું, મારાથી જ આ સચવાયું, હું ન હોત તો ત્યાં કશું ન થાત, અરે ત્યાં તો બધું રમણ ખમણ બબણ થઈ ગયું હતું, આ તો આપણે પહોંચ્યા ને તરત સરખું કરી દીધું. ક્યાં તો સ્વપ્રશંસા અને ક્યાં તો પરનિંદા. કોઈ ગમે તેટલી અનુમોદનાની વાત કરે આપણે તરત કહીએ બધું સાચું, પણ તમને બહુ પાયાની ખબર નથી, એના મૂળમાં તો આવા બધા પ્રશ્ન છે. ભગવાન એમ કહે છે, અરિહંત વાસ્તવિક રૂપે અંદર અનુભવ્યા નથી માટે જ સ્વપ્રશંસાનો ખાબોચ્યું આપણને દરિયો લાગે છે. અરિહંત સાધુ અને દર્શન જ્ઞાન ચારિત્ર રૂપ ધર્મ એ તત્વથી પ્રવેશ્યા નથી માટે સ્વપ્રશંસાનું ખાબોચ્યું આપણને સાગર જેવડું લાગે છે. અને મોટી મોટી મોટા ભાગની આપણી જિંદગીનો સમય એ ખાબોચિયામાં ડૂબી અને આયુષ્ય પૂરું કરી દઈએ છીએ. જે મનુષ્ય જીવન આખા સંસાર સાગરને પાર કરવા માટે ઉપયોગ કરવાનો હતો
એ મનુષ્ય જીવન આપણા સ્વપ્રશંસાના ખાબોચિયાને સરખું કરવામાં, એને સાચવવામાં અને એને રમવામાં આપણે પૂરું કરી નાખીએ. અને એટલા જ માટે પહેલું સૂત્ર જે આવ્યું નમામી, નમામીનો અર્થ બહુ મજાનો છે. નમામી ખમામી વંદામી, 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 નમામી ખમામી વંદામી. ઓ પંચસૂત્રકાર હરિભદ્રશ્રી મહારાજ હોય એમણે આ જ ત્રિપદી ની વાત કરી. રાગાણમ સૌવનુણમ દેવિંદ પુયાણમ જઠ વઠ્ઠુ વાયણમ, પહેલો નમામી નો વિસ્તાર લીધો. એક વાત કહું, પગ નીચેથી ધરતી આખી સરી જતી હોય અને તે વખતે જે યાદ આવે તો સમજવાનું કે હૃદયમાં એનું આપણું સ્થાન છે. આખો સંસાર મહારાજાના પાયા ઉપર સર્જાયેલો સંસાર, જેણે અનંત અનંત કાળમાં ક્યારે પણ આપણને શાશ્વતો સાથ નથી આપ્યો, એ શરીર એક જન્મ મળ્યું, કેટલા ઠાગળ થીંગડા કર્યા, કેટલું માલિશ કર્યું, કેટલું તેલ પીવડાવ્યું, કેટલું શિયાળાના વસાણા ખવડાવ્યા, કેટલી બદામ પાકની બદામની ટ્રે ખાલી કરી, વધુમાં વધુ થોડા વર્ષો એને ક્યાંક સાથ આપ્યો, પણ ફરી પાછું એ જ શરીર આપણને છોડીને તો છૂટું પડ્યું છે. આ સંસાર શરીર ધન યૌવન આ બધા જ પાયા વિનાના આધાર ઉપર અનેક જન્મો આપણે પસાર કર્યા, પણ આજ સુધી હૃદયમાંથી એક પોકાર એવો નથી પ્રગટ થયો કે જેના કારણે બોલી શકીએ કે ભગવાન ત્વમેવ શરણમ મમ, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ, તમે જ તમે જ તમે જ
ભગવાન તમે જ મારું શરણ છો, એ પોકાર ન પ્રગટ થયો માટે નમામિ તત્વથી ન પ્રગટ થયો. અહીં જીવરાજસિંહ કારણ અરિહંતના પૂજાનું તત્વનું ફળ એ છે કે સ્વદોષ દર્શન શરૂ થાય, અને સ્વદોષ દર્શનનું તત્વનું ફળ એ છે કે પરગુણના દર્શનમાં નજર સ્થિર થાય. અંદર અંદર જોડાયેલી છે વાત. વાસ્તવિક રીતે સ્વદોષ દર્શન પ્રગટે એટલે પરગુણમાં પ્રીતિ આવે જ. અહીં સ્વદોષ દર્શનમાં હવે રાણી પદ્માવતી એકલા પડી ગયા છે, રાજરાણી છે, પેટમાં ગર્ભ છે, કોઈ આધાર નથી, નથી ખાવાની વ્યવસ્થા ત્યાં કોઈ, નથી રહેવાની વ્યવસ્થા, નથી પાથરવા માટેનું એક પાથરણું કહી શકાય. તે વખતે કોને યાદ આવે છે? અરિહંત યાદ આવે છે. જાણપણું જુગતે ભલું તે ઈણ વેડા આવે, પોતાના અંદરમાં જે જાણપણું હતું એ બધું તે જ વખતે એને કામમાં આવે છે. કથા એવી છે કે પદ્માવતી રાણીએ બાજુમાં સ્મશાન હતું, એ સ્મશાનમાં પોતાના પુત્રને જન્મ આપ્યો છે. ત્યાં ચંડાળ હતો એક, એ ચંડાળને એ પુત્ર સોંપી દીધો છે. તમે વિચાર કરો, એક સ્ત્રી રાજરાણી રાજભવનમાં ઉછર્યા છે, તરત જન્મેલો દીકરો છે, અંદરથી આસક્તિના ઓસડિયા કેટલા ઓગળી ગયા હશે કે તે જ વખતે સંસારનું વાસ્તવિક સ્વરૂપ અંદર પ્રતીતિ થઈ ચૂકી કે જે પતિના ભરોસે હું નીકળી એ પતિ પણ એક સમય આવ્યો કે છૂટો પડી ગયો. જે રાજમહેલનું સ્વપ્ન લઈને આટલી જિંદગી જીવ્યા એ રાજમહેલ પણ, એનો મતલબ આ બધું જ ક્ષણિક છે. વાસ્તવિક રીતે મેં મારા આત્મામાં બધા જીવો સાથે અપરાધ કરીને જે કર્મો બાંધ્યા છે એના પરિણામ રૂપે હું આ સંસારની પીડા ભોગવું છું. અને તે વખતે એ પોતાનો દીકરો એ ચંડાળને સોંપે છે અને ચંડાળ એને મોટો કરે છે. અને શાસ્ત્રમાં બહુ પ્રસિદ્ધ નામ છે કરકંડુ. કરકંડુ મુનિની કથા. આ જે દીકરો એ કરકંડુ પોતે, કર એટલે હાથ. ચંડાળને ત્યાં મોટા થયા પછી હાથમાં એટલી બધી કંડુ એટલે ખણજ, એટલી બધી ખણજ આવે કે એનું નામ પડી ગયું કે આ કરકંડુ છે, એના હાથમાં ખણજ પુષ્કળ આવે છે. પછી કેવળ જ્ઞાન એ જ ભાવમાં પાવે છે, એવું છે, પ્રાય જ ભાવમાં પાવે છે એ મહાત્મા. પછી તો એ દીકરાએ દીક્ષા લીધી, કરકંડુ મુનિ બન્યા અને પ્રાય એ જ ભાવમાં કેવળ્ય પામ્યા. પદ્માવતી રાણીએ પણ ત્યાં દીક્ષા લીધી છે. એમનું આગળનો વિસ્તાર ચરિત્ર મારા ધ્યાનમાં નથી, આચાર્ય ભગવંત પાસેથી ક્યાંક મળશે તો સાંભળશું. પણ આજે આ ઘટના બસ આટલે સ્થિર થવાની ઈચ્છા છે કે સંસારની આપત્તિની ક્ષણોમાં કોનું સ્મરણ થાય છે એના ઉપરથી આપણી દિશા કઈ ખુલવાની છે એનો દરવાજો નક્કી થાય છે. હા, હવે એમણે શું કર્યું? હવે આપણે પોતે રાણી પદ્માવતી બનવું પડે, તાત્વિક રીતે નથી બની શક્યા. પણ ઉપાધ્યાયજી યશોવીજી મહારાજે બે વાત આપી છે. બે શબ્દો આપ્યા છે, એક એ સ્થાનમાં વાસ્તવિક હોઈએ તે, મૂળ શબ્દ ભૂલાઈ ગયો છે સાહેબ, અને બીજું ચિત્તને એ સ્થાનમાં લઈ જવું. દાખલા તરીકે ભગવાનનું કલ્યાણકની વાત કરીએ, એમણે
કે એક ભગવાનના કલ્યાણકમાં આપણે સાક્ષાત ઇન્દ્ર બનીને હોઈએ એવી સ્થિતિ હોય, અને બીજી અહીં બેઠા બેઠા હું સ્વયં ઇન્દ્ર બન્યો છું, મારા હાથમાં અત્યારે રત્નનો કળશ છે, હું અત્યારે અરહંત્યના મસ્તક ઉપર ક્ષીરોદધિના જળ દ્વારા અભિષેક કરી રહ્યો છું, એવી ચિત્તવૃત્તિ દ્વારા એ પ્રદેશનો અનુભવ કરવો. રાણી પદ્માવતીની જે નિર્મળતા, જે સજાગતા, આપ કેટલા વર્ષથી દાદા આનો જાપ કરો છો, આ બોલો છો, કેટલા વર્ષથી આ રાણી પદ્માવતીની આરાધના કરો છો? પચાસ વર્ષ. જુઓ, 50 વર્ષથી લગભગ જ્યારે જ્યારે પણ લગભગ રોજ અથવા એવી જેવી એમની જે સ્થિતિ, 50 વર્ષથી આનો પાઠ કરે છે પોતે. અને જ્યારે ભૂપેશભાઈ આવ્યા અને મને એમણે વાત કરી કે થોડાક આગળથી બધા વાસે, થોડાક આગળથી પાછળ થોડી તકલીફ છે. નમામિ ખમામિ વંદામિ, નમામિ નમામિ ખમામિ વંદામિ, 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 નમામિ ખમામિ વંદામિ. ચતુર્વિધ સંઘને વિનંતી કરીશ, આ ત્રણ સૂત્ર દ્વારા આપણી ભીતરમાં પડેલા આપણા પોતાના આત્મદ્રવ્યને ઉત્તમ રીતે પારખવાનો, પૂજવાનો અને એની પવિત્રતાને પ્રગટ કરવાનો આ મંત્રાક્ષર છે. જ્યારે જ્યારે એનો નાદ થાય, જ્યારે જ્યારે બોલાય, ત્યારે ભાવપૂર્વક એનો તે તે પ્રદેશનો દરવાજો આપણા માટે ઉઘડે. પહેલું નમામી આવ્યું, બીજું વંદામી આવ્યું, ખમામી આવ્યું, અને ખમામી રાણી પદ્માવતીનું ચિત્ર મનમાં આવે. તરત જન્મેલા પોતાના પુત્રને ચંડાળને સોંપી દેતી વખતે સંસારિક દ્રષ્ટિએ વિચારીએ તો કેટલા બધા વલયો આવી શકે. પોતે રાજરાણી, સામે કોણ છે? ચંડાળ, પોતાનો પુત્ર છે. અને તે વખતે પણ ચિત્તમાં વિકલ્પોના કોઈ વલયોમાં પ્રવેશ કર્યા વિના પોતાનું તરત જન્મેલું બાળક ચંડાળને સોંપી ત્યાંને ત્યાં આત્મસાક્ષીએ સાધ્વીપણાનો સ્વીકાર કરી અને જીવરાશિને ખમાવવાના પોતાના પ્રદેશમાં કેવા ડૂબી ગયા છે કે ભગવાન મહાવીરના સમયની આ ઘટના, ચંદન બાળાજીના સમયની વાત, એટલે ભગવાન મહાવીરની
હાજરીની બનેલી આ ઘટના. બની શકે કે એમના માતા પણ હોય, અથવા એક જ રાજા છે એની અનેક રાણી હોય, એમાંના એક રાણી હોય. ધારિણી એમનું જ નામ હતું એવું પણ ઉલ્લેખ મળે છે. પણ જે હોય તે દધિવાહન રાજાના રાણી પદ્માવતી પ્રભુના શાસનના 2526 વર્ષમાં જીવરાશિ ખમાવવામાં એમનું મંગળ નામ હજી પણ લેવામાં આવે છે. અને એટલે ઉપકાર તો આપનો માનીએ કે આપની આરાધનાના નિમિત્તે આ રાણી પદ્માવતીની આરાધનાનું આ સૂત્ર, આ પાઠ સકળ સંઘમાં ફરી પાછો આ સ્વરૂપે પધાર્યો. મેં એમને કહ્યું હતું કે તમે કાળ છપાવજો, મને પણ આવડતું નથી, મેં ક્યારેય વાંચ્યું નથી. વીતેલા અઠવાડિયામાં ઈચ્છા પણ થઈ એકાદ વખત કે બની શકે તો એકાદ વખત વાંચું, પણ પછી સહજ વિચાર આવ્યો કે ના, આચાર્ય ભગવંતની નિશ્રામાં બેસી અને પ્રભુની સાક્ષીએ પહેલી વખત વાંચવું છે. અને એટલે કાળ હાથમાં આવ્યું એટલે તમારી સાથે હું પણ, આમાંથી કેટલાક વડીલ તો 50 વર્ષથી પાઠ કરે છે, પણ આપણે બધા જ અત્યારે બે હાથ જોડી હાથમાં કાગળ રાખીને કહીએ, હે પદ્માવતી રાણી, તમે જે રીતે જીવોની રાશિને ખમાવી, એવી અમારામાં જીવોને ખમાવવાની ક્ષમતા પ્રગટે એ ભાવ સાથે નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ. હવે રાણી પદ્માવતી જીવ રાશિ ખમાવે, હવે રાણી પદ્માવતી જીવ રાશિ ખમાવે. જાણ પણું જુગતે ભલું, જાણ પણું ઈણ વેળા આવે, તે મુજ મિચ્છામિ દુકડમ, તે મુજ મિચ્છામિ દુકડમ, તે મુજ છામી દુકડમ, તે મુજ. અરિહંતની સાખ, અરિહંતની સાખ, અરિહંતની સાખ, અરિહંત જે મે જીવ વિરાધિયા, જે મે જીવ વિરાધિયા, જે મે ચૌરાશી તે મુજ મિચ્છામિ દુકડમ, ઓ તે મુજ મિચ્છામિ દુકડમ, ઓ તે મુજ મિચ્છામિ દુકડમ. ભગવાન કે આપના કૈવલ્યની અંદર કશું જ અજાણ નથી, અને માટે હું આપની સાક્ષીએ મારા ચિત્તમાં ઊંડે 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 મારા આત્માના પ્રદેશોમાં, આ એક જન્મ નહીં, મારા ભૂતકાળના અનેક જન્મોમાં
જમણમ અરિહંતે સુવા સિદ્ધે સુવા આયરીએ સુવા ઉવજ્જાય સુવા સાહુ સુવા સાહુણી સુવા અન્ય સુવા દમ્મટાણે સુ માણણીજ્જે સુ પીણીજ્જે સુ અરિહંત ભગવાન એના પ્રતિમાને ક્યારેક કળશનો સ્પર્શ થઈ ગયો તો એની પીડા તો હજી થાય ક્યારેક સંસ્કાર વર્ષ કે ભગવાનને આજે કળશ કર ભગવાનને અભિષેક કરતા કળશ લાગી ગયો પણ સમગ્ર જીવ સૃષ્ટિના 84 લાખ જીવયોનીમાં રહેલા અરિહંત અને સિદ્ધ સ્વરૂપ એ અનંત જીવોને મારી વાણી દ્વારા મારી મારા વર્તન દ્વારા મારા વિચાર દ્વારા મેં કેટલી વખત ઠેકા લગાડ્યા છે કેટલી વખત ઠોસ લગાડી છે એનું મને સ્મરણ પણ નથી ભગવાન ક્યારેક અહંકારમાં ક્યારેક લોભમાં ક્યારેક માયા થકી ક્યારેક અજ્ઞાન થકી ક્યારે ને ક્યારે ખબર નથી ભગવાન કોઈ રિક્ષાવાળો હશે પ્રામાણિકપણે એને 15 રૂપિયા માંગ્યા હશે અને એણે મીટર ભૂલથી ન જોયું હોય અથવા મીટરમાં ભૂલ થઈ હોય ખરેખર 5 રૂપિયા થાય અને એણે 15 રૂપિયા માંગ્યા તે જ વખતે મારો લોભ કશાય અંદરથી તીવ્ર બને અને હું લોભથી ઘેરાયેલો છું ન બોલું હું એની સાથે એક શેઠાઈના અવાજમાં બોલીને કહું ખબર નથી પડતી બધા લુચ્ચા નીકળ્યા છો આ એરિયામાં હું 30 વર્ષથી રહું છું 5 રૂપિયાથી વધારે ક્યારેય નથી થયા લૂંટવા બેઠા છો બધા 5 મિનિટ પહેલા દેરાસરથી હું આવ્યો તો એ ભૂલી ગયો કે દેરાસરમાં કળશનો ઠપકો પ્રભુને લાગે અને એની હું આશાતના માંગુ તો આ પણ જીવ હતો હું એને એમ પણ કહી શકતો તો ભાઈ તારી કદાચ ભૂલ થતી લાગે છે આના 5 જ રૂપિયા થાય જરાક મીટર ચેક કરી લેશો આમ પણ કહી શકાતું હતું 15 આપી દેવા એટલી ઉદારતા નહોતી મારામાં પણ કમસે કમ એના જીવ સાથેનો વ્યવહાર મેં અજીવ જેવો કર્યો ગુણવંત સાહેબ એક જગ્યાએ બહુ સરસ સાહેબ લખ્યું હતું કોઈના ઘરનો દરવાજો આપણે કેવી રીતે ખટખટાવીએ છીએ એના ઉપરથી આપણી ખાનદાનીનું માપ નીકળે છે કોઈના ઘરનો દરવાજો કઈ રીતે ખટખટાવીએ છીએ હું તમને કહું હરિભદ્રસુરી મહારાજે ક્ષમાપનાના વિષયમાં પંચસૂત્રની અંદર આપણે દરવાજાને કોકવાર જોરથી બંધ કર્યું હોય તો એની ક્ષમા યાચના કરી છે પછી ત્યાં પ્રશ્ન કર્યો કે દરવાજો તો અજીવ છે દરવાજો તો અજીવ છે એને ક્યાં પીડા થઈ મેં જોરથી ધક્કો મારીને લાત મારીને દરવાજો બંધ કર્યો અથવા પત્ની સાથે ગુસ્સો આવ્યો અને જમવાની થાળી મેં જોરથી ફેંકી દીધી તો થાળી તો અજીવ છે થાળીને ક્યાં દુઃખ થવાનું છે ત્યારે હરિભદ્રસુરી મહારાજ કહે છે પ્રશ્ન થાળીના દુઃખ થવાનો નથી પણ એની સાથે તું જડ જેવો બની ગયો જે આત્મા સ્વયં ચેતન છે માટે એની ક્ષમા માંગવાની છે આ વિસ્તારમાં હવે પદ્માવતી રાણી 84 લાખ જીવીઓની ક્યાં ક્યાં કઈ કઈ રીતે કયા કયા જગ્યાએ મેં કેવા કેવા અપરાધો કર્યા મેં ક્યાં ક્યાં પીડા આપી કોને કોને કેવી રીતે દુભ્યા હું તમને કહું આ લગભગ કેટલી ગાથા છે 36 ગાથા કેવો યોગ 36 ગુણોના ધારક આચાર્ય ભગવાનની નિશ્રામાં બેસી અને 36 ગાથા દ્વારા આપણે આત્મનિરીક્ષણ કરવાનો યોગ આપના નિમિત્તે મળ્યો હા આપણે આપણી નાનકડી 30-40-50 વર્ષની જિંદગી એમાં કેવળ આપણા આત્મનિરીક્ષણ માટેનો સમય જો વિચારીએ ને તો કદાચ આવા અનેક જન્મ ઓછા પડે એટલા પોટલા ભેગા કરીને આપણે બેઠા છીએ ગામની બારી પર ધૂળ છે કોકના આંગણામાં કચરો છે એવી પટલાઈ કરવામાં આપણને મજા પડે છે કારણ કે આપણે કેટલા કચરાના ગોડાઉન ભેગા કર્યા છે એની પર આપણી નજર નથી પ્રાય કરીને અહીંયા તો હિંસાના વિષયમાં જ પહેલો પ્રારંભ થાય છે
ચાલો રાણી પદ્માવતીના પગલે પગલે ચાલીએ, અરિહંતની સાક્ષીએ. કોની સાક્ષીએ? કારણ કે અરિહંત કોણ છે? સવ્વનૂણમ. અરિહંત ભગવાન કેવા છે? સવ્વનૂણમ. બધું એમને ખબર છે, અને બધું એમને ખબર છે માટે એમની સાક્ષીએ હું કરું, એટલે મારામાં કઈ ભૂલચૂક થાય તો બધો હિસાબ ત્યાંથી ચૂકતે થઈ જાય. હા, તે મુજ મિચ્છામિ દુકડો, ઓ તે મુજ સાત લાખ પૃથ્વી તણા, સાત લાખ, સાતે અપકાય, સાતે અપકાય, સાત લાખ તેવું કાયના, સાત સાતે વળી, સાતે વળી, તે મુજ મિચ્છામિ દુકડો, ઓ તે મુજ મિચ્છામિ દુકડો, વિસ્તારમાં જો જઈએ તો કદાચ ચાતુર્માસ ઓછું પડે. પૃથ્વીની વિરાધના કેવી રીતે, અપકાઈની વિરાધના કેવી રીતે, વારંવાર વંદન કરવાનું મન થાય આ શ્રમણ અને શ્રમણી ભગવંતોને, જેઓ આપણી વચ્ચે હોવા છતાં આ બધી જ વિરાધનાઓથી પૂર્ણપણે મુક્ત છે. ક્યાંક કાયાના સ્તરે કોઈક વિરાધના હોઈ શકે, પણ મન અને વચનના સ્તરની વિરાધનાથી તો પૂર્ણ મુક્ત છે. અને માટે એમનું જીવન કેવું ધન્ય, એનું આપણને સ્મરણ થાય. દસ પ્રત્યેક વનસ્પતિ, દસ પ્રત્યેક વનસ્પતિ, ચૌદ સાધારણ, ચૌદ બીતી ચૌરિંદી જીવના, બીતી ચૌરિંદી જીવના, બે બે લાખ વિચાર, બે બે લાખ વિચાર, મિચ્છામિ દુકડો, ઓ તે મુજ મિચ્છામિ દુકડો, દેવતા તિર્યો ચ નારકી, દેવતા તિર્યો ચ નારકી, ચાર ચાર પ્રકાશી, ચાર ચાર પ્રકાશી. કેવો ભગવાનનો ઉપકાર! એક ઘરની રૂમ સાફ કરવી હોય તો આખો દિવસ નીકળી જઈએ ને છતાં થાકી જઈએ, અને ભગવાને આ ખમામી સૂત્ર આપી અને એક જન્મ નહીં અનેક જન્મોના અનેક સાથેના અપરાધોને વાળી જુડીને સાફ કરી શકીએ એવું રસાયણ ભગવાને આપ્યું. હા, ચૌદ લાખ મનુષ્યના, ચૌદ લાખ મનુષ્યના,
લાખ ચોરાશી એ લાખ ચોરાશી તે મુજ મિચ્છામિ દુકડો તે મુજ મિચ્છામિ દુકડો ઈણ ભવ પર ભવે સે ઈણભવ પર ભવે સેવિયા જે પાપઢાર જે પાપઢાર ત્રિવિધ ત્રિવિધ કરી પરિહરો પ્રકૃતિનો એક નિયમ છે, જે પ્રગટ કરીએ અને જે કબૂલ કરીએ એના પરિણામથી મુક્ત થઈ જવાય. જે પ્રગટ કરીએ અને જે કબૂલ કરીએ એના ફળથી મુક્ત કરી આપે આપણને. આપણે આ સ્વાદ અડધી સ્વીકારી, અડધી ખબર પડી, એટલે આપણે સુકૃત પ્રગટ કરવાની હોડ મૂકી. મેં આટલું આમ કર્યું, મેં આટલું આમ કર્યું, મેં આટલી આરાધના કરી, મેં આટલું આમ કર્યું. કોક ગુરુની પાસે કોક માર્ગદર્શનના આશયથી ક્યારેક પ્રગટ થયું હોય એ જુદો આશય છે, પણ કોકને અનુમોદના થાય એવા ભાવથી હું જે પ્રગટ કરું છું એમાં કોકની અનુમોદના પ્રાય બીજા ક્રમે હશે. મેં કર્યાનો ભાવ મારો પહેલા ક્રમે છે. અને એટલા જ માટે જે પ્રગટ કરીએ એનું ફળ નાશ પામે. અત્યારે અહીં શું પ્રગટ કરીએ છીએ? પાપ. માટેનું ફળ નાશ પામે. અત્યારે યાદ કરીએ છીએ કે હે 84 લાખ જીવીઓની ના જીવ, મેં આ ભવમાં કે પરભવમાં મને ખબર નથી, હું અજ્ઞાની છું, પણ મારા અરિહંતની સાક્ષીએ હું કહું છું કે એમના જ્ઞાનમાં જે જોવાયું છે કે મેં મારા આ ભવમાં કે પરભવમાં જે જે કોઈ પણ જીવને 18-18 પાપક સ્થાનક કરીને જે કંઈ વિરાજ્યા છે એને હું ત્રિવિધે ત્રિવિધે મન વચન અને કાયાપૂર્વક હું મારાથી એને પરિહરું છું. આપણે કહે ને પઠવી દઉં છું, પરિહરું છું. અણુજાણ જસુગો વોસિરે વોસિરે વોસિરે. હવે મારે એની સાથે કાંઈ સંબંધ નથી, હવે એના ફળ પણ નહીં મારે, હવે એનું સ્મરણ પણ. કેટલું ગજબ સૂત્ર આપ્યું, ત્રિવિધે ત્રિવિધે પરિહર. મારા મન વચન અને કાયાથી હું મારા અપરાધોને ભગવાન કોની સાક્ષીએ? મારી સાક્ષીએ કરીશ તો બચાવ આવશે. ના ના, મને કઈ ક્રોધ નતો કરવો, આ તો ફલાણાએ આવું કર્યું માટે થઈ ગયો. મને તો કઈ લોભ હતો જ નહીં, પણ એમ તો કઈ લૂંટાતું હશે એનાથી. આપણે કોકને સીધા કરવા જોઈએ, નહીં તો રિક્ષાવાળા ક્યાં ના ક્યાં થઈ જાય. પ્રશ્ન રિક્ષાવાળાનો નહોતો, પણ અરિહંત એના જ્ઞાનમાં જુએ છે કે દીપક તારો લોભ હતો જેણે તને કશાય ઉભો કર્યો. એટલે આ બધી વિરાધના જે કંઈ થઈ છે એ કોની સાક્ષીએ હું માફી માંગુ છું? અરિહંતની સાક્ષીએ. ગજબ ગજબ ગજબ. હવે 18-18 પાપસ્થાનક કયા કયા કર્યા હશે? હિંસા કીધી જીવની, હિંસા કીધી જીવની, બોલ્યા મૃષા વાદ, બોલ્યા મૃષા વાદ, દોષ અદત્તા દાનના, દોષ અદત્તા મૈથુન
उन्माद मैथुन उन्माद ते मुज मिच्छामि दुक्कडो ते मुज मिच्छामि दुक्कडो परिग्रह मेलो कारमो क्रोध विशेष की दो क्रोध विशेष मान माया लोभ में किधा मान माया लोभ में किधा वड़ी राग ने द्वेष रागने कलह करी जीव दुहव्या कलह करी समय सुंदर महाराज साहेब ने प्रणाम करीने कहिए के हे महात्मा आपे राणी पद्मावती ना निमित्ते अमारा आत्म प्रदेशों मा अमारो भेगो थईलो जे दोषो नो कचरो एने साफ करवानी केटली सुंदर जड़ीबुट्टी अमने आपी कलह करी जीव दुहव्या कलह दीधा कूड़ा कलंक दीधा कूड़ा निंदा की थी पार की निंदा की थी रति अरति निशंक रति अरति ते मुज मिच्छामि दुक्कडो ते मुज चाड़ी की धी चोतरे चाड़ी की धी चोतरे की धो थापण मोसो की धो थाप मोसो शब्द न समझाव एटले आचार्य भगवान ने पूछ्यू कोई के आपने थापण आपी होय અને એ થાપણ આપણે છુપાવી દીધી અને એને પાછી ન આપી કેટલું સુંદર આત્મનિરીક્ષણ કર્યું છે કુગુરુ કુદેવ કુધર્મનો કુગુરુ કુદેવ કુધર્મનો ભલો આણો ભરોસો મિચ્છામિ દુક્કડો ઓ તે મુજ મિચ્છામિ દુક્કડો ઓ તે મુજ મિચ્છામિ દુક્કડો ઓ તે મુજ મિચ્છામિ દુક્કડો અત્યારે શ્રાવક કુળમાં જન્મ થઈ ગયો એટલે તિથિના દિવસે લીલોતરી પણ આવી જાય તો પીડા થાય પગ નીચે એક નાનકડી કીડીનું કલેવર નીકળે પથારીમાં તો આપણું ચિત્ત બેચેન બને એમાં આપણી વિશેષતા નથી જે કુળમાં જન્મ થયો એ કુળની વિશેષતા છે
એ કુળમાં જન્મતાની સાથે એવા સંસ્કાર મળ્યા કે આપણા દ્વારા એક પણ ત્રસ જીવની વિરાધના ન થાય એ સ્વાભાવિક. બે વર્ષની દીકરી પણ જૈન કુળમાં જન્મી હશે અને પગ નીચે મંકોડો આવતો હશે એ મરી જશે, મરી જશે, એ સાચવીને ચાલ. ઘાસ અને બાજુમાં સાદો રસ્તો હશે તો તરત કહેશે, ભાઈ સાદા રસ્તે ચાલીએ ને, શું કરો ઘાસ ઉપર પગ મૂકીએ, પાપ લાગે, આ શબ્દ મળે. પણ પદ્માવતી એમ કહે છે કે મેં કંઈ દરેક જન્મ જૈન કુળમાં લીધા છે એવા નથી, મારા જન્મ ખાટકીને ત્યાં પણ થયા છે, મારા જન્મ એવા અનેક કુળોમાં થયા છે કે જે કુળોમાં રહીને હિંસાને મેં હિંસા તરીકે સ્વીકારી પણ નથી. એવા કુળમાં જન્મ થયો કે જે કુળમાં રોજ હિંસા જ કરવાની છે અને છતાં એમાં પ્રસન્નતા હોય, છતાં એમાં આનંદ હોય. આજે આટલી માછી પકડી, આજે આટલા જીવોને આટલા આટલું એક્સપોર્ટ કર્યું, આજે આટલું આ કર્યું, એટલે હિંસા છે એવો ભાવ પણ નહીં. હે હરિહન ભગવાન, મારા આ જન્મની તો વાત હજી પછી કરું છું, પણ મેં કોઈને કોઈ જન્મમાં આવા ભવો જ્યારે લીધા હશે ત્યારે મેં કેટલા મન વચન કાયાની તીવ્રતાથી એ બધા પાપો કર્યા હશે. તો હે લાથ, તમારી સાક્ષીએ લાવ અત્યારે હું એ બધા પાપોને તો ઓસરાવી દઉં. ખાટકીને ભવે મે કીધા, ખાટકીને ભવે જીવનાનાવિધ ઘા, જીવનાનાવિધ ઘા ચડી માર ભવે ચરકલા, ચડી માર ભવે ચરકલા માર્યા દીન રા, તે મુજ મિચ્છામી દુકડા, ઓ તે મુજ મિચ્છામી દુકડા. કાજી મુલ્લા ને ભવે, કાજી મુલ્લા પઢી મંત્ર કઠોર, પઢી જીવયને કા જપ્પે કીધા, મિચ્છામી દુકડા, ઓ તે મુજ મિચ્છામી દુકડા,
તે મુજ મિચ્છામી રુકડો. એક એવો વિચાર ભગવાનની કૃપાથી આવે છે, આ સંસારમાં મોટા ભાગના આપણે કોઈને પાપ કરતા કે કોઈને હિંસા કરતા જોઈએ ત્યારે આપણને એની બહુ બહુ તો દયા આવે, ત્યારે આપણને બહુ બહુ તો એના પ્રત્યે કરુણા થાય, જો જ્ઞાની પુરુષો હોય તેને, અને આપણા જેવા સંસારી જીવોને એની પર ઘૃણા થાય. આ કેટલો પાપી છે, આ કેટલો હિંસક છે, આ કેટલો વ્યભિચારી છે, આ કેટલો આવો છે. આજે આ પદ્માવતીની આરાધના કરતા કરતા એક એવો દ્રષ્ટિકોણ મળે છે કે કોઈને પણ 18 પાપસ્થાનકના કોઈ પણ પાપના દરવાજે ઉભેલા જોઈએ ત્યારે એને જોવાની જગ્યાએ પહેલી પોતાની જાતને ત્યાં જોઈએ, અને પોતાની જાતને ત્યાં મૂકીને કહીએ કે હું આ જગ્યાએ, મારો જન્મ થયો હોય, મેં પણ આ જ ધંધો કર્યો હોત, હે ભગવાન મને યાદ આવ્યું. તે દિવસે આચાર્ય ભગવાનની નિશ્રામાં બેસી પદ્માવતીની આરાધનાનું ગાન કરતી વખતે મેં આ પાઠ કરેલો. હવે કોઈને પણ હું 18 પાપ કરતા કરતા જ્યારે પણ જોઈશ ત્યારે મને મને પહેલી મારી જાત દેખાશે, અને મારી જાતનું સ્મરણ થઈને થશે કે ભગવાન આવી જગ્યાએ ઊભા રહીને મેં કેટલા અપરાધ કરેલા, મને યાદ આવે છે, હું એની ક્ષમા માંગુ છું. કોટવાળ ને ભવે મે કીધા, કોટવાળ ને ભવે મે કીધા, આકર આકર દંડ, આકર આકર દંડ, બંદીવાન મરાવ્યા, બંદીવાન મરાવ્યા, કોરડા છડી દંડ, કોરડા છડી દંડ, તે મુજ મિચ્છામી દુકડો, તે મુજ મિચ્છામી દુકડો. બોમ્બેના હુમલાનો એક આરોપી, શું નામ, કસાબ, શું, અજમલ કસાબ, એને ફાંસી થઈ. એ ફાંસી જેણે કરી, જોજો રાષ્ટ્રધર્મ શું કે છે જુદો મુદ્દો છે, કાયદો અને વ્યવસ્થા શું છે જુદો વિષય છે, આત્માના કર્મ બંધની દુનિયા શું છે એ જુદો દુનિયા પ્રદેશ. જેણે ફાંસી આપી એની ચિત્તવૃત્તિમાં મારું કર્તવ્ય હતું માટે મેં કર્યું છે એવી બુદ્ધિ હોય તો ઓછા કર્મ બાંધ્યા હોય, એવી બુદ્ધિ ન હોય અને એવો ભાવ આવે કે આ જ લાગનો હતો, મારો ભાવ બરાબર એને સીધો કરી દઉં, પેલાનું કર્મ હતું ખરાબ હતું એ જુદો વિષય છે, પણ ફાંસી આપનાર પોતે ફાંસી આપતી વખતે તીવ્ર નિકાચિત પોતે બાંધી શકે. માટે પરમાધામીનું ચરિત્ર આવે આપણે ત્યાં, પહેલી ત્રણ નરક, ત્રણ જ કે ચાર છે, ત્રણ, પહેલી ત્રણ નરકમાં પરમાધામી જીવોને પીડા આપે, એ પીડા આપે એનું મૂળ કારણ તે તે જીવોના કર્મ, એની ના નહીં, પણ જેણે પીડા આપી એ પરમાધામી પછી અંડગોલિકના જે ભવોનું વર્ણન આપણે ત્યાં આવે, અને એ પરમાધામીનો જીવ પછી તે જગ્યાએ પર જઈને જે પીડાનો અનુભવ કરે છે તે તો ધ્રુજી જવાય એવી વાત છે. એટલે અહીંયા કેવી સરસ વાત કરી, પરમાધામી ને ભવે, પરમાધામી દીધા નારકી દુ, દીધા છેદન ભેદન વેદન, છેદ તાડન તી તિખા,
मिच्छा कुंभार ने भव में किधा कुंभार ने भव में किधा निभाड़ पचाव्या निभाड़ तेली भवे तिल पिलिया तेली भवे पापे पिंड भराव्या पापे पिंड भराव्या ते मुझ मिच्छा मि दुखड़ो ओ ते मुझ मि एक बात कहूं जोर थी बोलो एवं नहीं कहते चीस पाड़ी ने बोलो एम कहूं आ संसार में अपना गुणगान की बात आई कोई जगह सिद्ध चक्र पूजन भणाई छे शाश्वत परिवार व्यवस्था करते हुए अने आपने 5000 रुपया जीव देवा दान आप्यो छे राकेश भाई माइक पर एनाउंस करता हुए प्रतीक भाई संभाळता हुए एमना ध्यान वार गयो तो 5000 रुपया सिद्ध चक्र यंत्रना जेटला मंत्र बोलाया ए बद्धा मंत्र करता गुणाकार मा थाय एटला जोर थी आपणे बूम पाड़ीए पांच वार ए भाई आपणा 5000 लखो 5000 आ संसार मा थोड़ा घणा सुकृत कर्या पण एने प्रगट करवा माटे चीस पाड़ी पाड़ीने सुकृतना फल थी आपणे वंचित रह्या अने पाप भरपेट कर्या प्रगट करती वक्त नाना छोकरा ने न संभळा एटला धीमा अवाजे बोल्या अने एना फळना भोगवटामां अनेक जन्मोनी जन्म जरा मरणनी यात्रामां चकचूर थई अने कूचो बन्या आजे अवसर मळ्यो आवा भगवान आवा गुरु भगवंतो आवा सरस निमित्तने पामी आवा सुंदर आलंबननुं कारण लई अने चीस पाड़ीने कहीए के हे भगवान तमारी साक्षी है तमारी साक्षी है मारा आ बद्दा अपराधोनी हूँ आजे तमारी साक्षी है माफी मांगू कोई ने संभळावू नथी पण आत्माना प्रदेशे प्रदेश में एनो पड़गो पड़े अने एक कचरो अंदर थी निकले एटला माटे कहूँ छू ते मुझ मिच्छा मि दुखड़ो ओ ते हाली भवे हड़खेड़िया हाले फाड़ा पृथ्वी पे फाड़ा सूड़ निदान घना किया सूड़ निदान दीधा बड़द चपे दीधा बड़द ते मुझ मिच्छा मि दुखड़ो ते मुझ मिच्छा मि माड़ी ने भवे रो पिया मारे ने नाना विध वृक्ष नाना मूल पत्र फल फूल ना मूल पत्र फल फूलना लाग्या पाप ते लक्ष लाग्या पाप ते लक्ष ते मुझ मिच्छा मि दुखड़ो ते मुझ
અધોવાયા અધોવાય. એક કામ કરીશ, આપણે થોડા મોડા પડ્યા પણ મનમાં ભાવ છે કે 11:30 કદાચ થઈ જાય, 11 વાગે આપણે ઊભા થવું હતું પણ બેઠા જ આપણે 9:45. કદાચ કોઈકને અનુકૂળતા નથી ને કદાચ કોઈને જવું પણ પડે, પણ મારો ભાવ છે કે 36 એ 36 ગાથાને આજે આદરપૂર્વક આપણે ગાન કરવું છે. સ્થિરતા રાખશો થોડી. હા, અધોવાયાન ને ભવે, અધોવાયા ને ભર્યા અધિકા ભાર, ભર્યા અધિકા પોઠી પૂઠે કીડા પડ્યા, પોઠી પૂઠે દયા નાણી લગાર, દયા નાણી તે મુજ મિચ્છામી દુકડો, તે મુજ મિચ્છામી દુકડો. જીપાને ભવે છે તર્યા, જીપાને ભવે. એક કામ કરીએ, રાગ સરળ આવ્યો છે, બધી કડીઓ સાથે લઈએ, જ્યાં જ્યાં અર્થ વિસ્તાર કરવાનો ઉગશે ત્યાં અટકશું બધા સાથે. જીપાને ભવે છે તરા, કીધા રંગણ પા અગ્નિ આરંભ, કીધા ઘણા ધાતુર વાદ અભ્યા, તે મુજ મિચ્છામિ દુકડો, તે મુજ મિચ્છામિ દુકડો. સુર પણે રણ જૂજતા મારા માણસ વૃંદ, મદિરા માંસ માખણ ભખ્યા, ખાધા મૂળને કંદ, તે મુજ મિચ્છામી દુકડો, ઓ તે મુજ મિચ્છામી દુકડો. ખાણ ખણાવી ધાતુની પાણી ઉલેચ્યા, આરંભ કીધા અતિ ઘણા, આરંભ કીધા અતિ ઘણા, પોતે પાપ જ સંચા, તે મુજ મિચ્છામી દુકડો, તે મુજ મિચ્છામી દુકડો. કર્મ અંગાર કિયાવડી, ધર્મે દવ દીધા, દાવાનળ લગાડ્યો પણ ધર્મની બુદ્ધિથી લગાડ્યો. વાહ, આ હું સારું કરી રહ્યો છું એ ભાવથી દાવાનળ કર્યા. વાહ, અરિહંતની સાક્ષી અને ગુરુની નિષ્ઠાનું ફળ આ, ક્યાંય ભૂલા ન પડીએ, ક્યાંય ખોટી દિશા ન આવે. આર કર્મ અંગાર કિયાવળી, ધર્મે દવ દીધા, સમ ખાધા વિતરાગના, સમ ખાધા. આપણે ઘણી વખત આપણી જૂઠને છુપાવવા માટે, સમા ઉપર વજન પાડવા માટે આપણે ભાષાનો પ્રયોગ કરીએ,
ભગવાન ના સોગન, બસ તને કહું તારા ખાતર ક્યાં જૂઠું બોલું, ભગવાન ના સોગન. વ્યવહારમાં એમ કહેવાય કે જેના સોગન ખાઈએ એ જીવિત ન રહે, પણ ભગવાન તો અજર અમર છે, એમને ક્યાં વાંધો છે. એટલે આપણી માયાઓના કપટથી આપણે આવી ભાષાના પ્રયોગ કરતા થઈ ગયા. ચાલ ભગવાનના સંબસ, હવે તો ભરોસો રાખ, તને જૂઠું નહીં કહું, આમાં મને કંઈ મળતું નથી, આ તો તારા ખાતર કરું, બસ ભગવાનના સોગન, 5 રૂપિયા ઘરના મૂકું છું, બોલ હવે બોલ. સમ ખાધા મિતરાગના, સમ કુડા કોસ જ કીધા, તે મુજ મિચ્છામિ દુકડા, તે મુજ મિચ્છામિ. બિલ્લી ભવે ઉંદર લિયા ગીરોલી હત્યારે, ધ્રુજી જવાય. પદ્માવતી દેવીની જાગૃતતા કેવી હશે? સાચું કહું, આ દ્રષ્ટિથી ક્ષમાપના કરવાનો વિચાર પ્રાય ક્યારે આવ્યો નથી, કે હું ગરોળી થયો હોઈશ અને ગરોળી થઈને રોજ રાત પડે અને નીકળવાનો, અને જેટલા જીવ મળે જીવને મારે ચબાવવાના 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 ચબાવવાના, આખી જિંદગી એક ધંધો કરવાનો, હું ઉંદર બનું. એટલે જે કંઈ ઈયળ, જે કંઈ જીવજંતુ, આખી જિંદગી એ જ ચબાવવાનું. 25-30 વર્ષની જિંદગીમાં એક કંદમૂળ મોઢામાં ન આવી જાય એની ચિંતા કરી, એક ગાજરનો ટુકડો મોઢામાં ભૂલથી આવી ગયો, કસે જમવા ગયા બહારગામ હોટલમાં ગયા, અને આપણે તરત અડધું જમવાનું પૈસા આપણે પૂરા ચૂકવશું, પણ ખબર પડી ગઈ કે આમાં ગાજરનો ટુકડો આવી ગયો છે, તો સંસ્કાર એવું બોલે કે ડીશ પાછી મૂકી દીધી, એના પૈસા ચૂકવી દીધા, પણ ડીશ પૂરી નથી કરતા કે ભાઈ પૈસા ચૂકવેલા છે. કેમ? તો કે ગાજર હું નથી ખાતો, પણ બિલાડીનો ભવ મેં લીધો હશે, અને એ બિલાડીના ભવમાં એક રત્નસુંદરસ્વરી મહારાજ સાહેબ 1975-76 સાલની શિબિર સાહેબ, અને એ શિબિરમાં એક ઘટના બનેલી. મહારાજ સાહેબનો ઉતારો જે જગ્યા પર હતો ને, આચાર્ય ભગવાન ભુવનમનસ્વરી મહારાજની નિશ્રામાં, 1975-76ની વાત, 77માં નાસિક, 76 આસપાસની વાત, દુલિયાનગરની બહાર એક હોસ્ટેલ, અને એ હોસ્ટેલમાં માલેગાંવ 75 પ્રાય, 1975માં માલેગાંવની શિબિર, સાલ કદાચ હોઈ શકે, મને યાદ છે ત્યાં સુધી 75 માલેગાંવ, 76 ધુલિયા. એક દિવસ ત્યારે તો રત્નસુંદર વિજયજી મહારાજ સાહેબ મુનિ તરીકે પ્રવચનનો સમય થયો, મને એ દ્રશ્ય યાદ છે અત્યારે, હું ત્યાં હાજર. પ્રવચનમાં સાહેબ આવી ન શક્યા, બપોરનો એમનો જૈન ઇતિહાસનો પ્રાય સબ્જેક્ટ, 5 કલાક નીકળી ગયો, બધા શિબિરાર્થીઓ બેસેલા રહ્યા, અને સમયની બાબતમાં એટલી ચોકસાઈ, કારણ કે આગળ બધા શિડ્યુલ ચાલતા હોય એટલે બધા સમયસર આવે, 15-20 મિનિટ લગભગ નીકળી ગઈ, સાહેબ ન આવ્યા. પછી સાહેબ આવ્યા, 15-20 મિનિટ સુધી તો સાહેબ રડતા હતા સ્ટેજ ઉપર, પાટ ઉપર. શું બોલ્યા સાહેબ ખબર છે? સાહેબ કે અમારો જ્યાં ઉતારો છે ત્યાં એક માળિયું જેવું છે, એ માળિયાની અંદર એક બિલાડી એના બચ્ચાને જન્મ આપેલો હતો, અને બિલાડી એના તરત જન્મેલા બચ્ચાને ઉંદર કેમ પકડવા એની તાલીમ આપતી હતી. આપણે શીખવાડીએ ને બચ્ચાને, ચમચીથી આમ ખવાય, આ આમ જમાય, જો બેટા ડાબો હાથ નહીં લેવાય જમણો હાથ લેવાનો, રોટલી આમ લેવાય, એની મા તરીકેની ફરજ ગણો. એટલે એક ઉંદર એણે જીવતું રાખ્યું, ઘાયલ કરી દીધું, દોડી ન શકે વધારે, થોડુંક દોડે. સાહેબ કે આજે સવારથી ગોચરી નથી વાપરી શક્યો, કારણ કે મેં જે દ્રશ્ય જોયું, ઉંદરને છોડે
એટલે ઉંદર જીવ બચાવવા માટે ભાગવાની કોશિશ કરે, પણ એને ઘાયલ એવું કરી નાખે કે વધારે દોડી ન શકે અને એના બચ્ચાને શીખવાડે. એટલે ધીમે ધીમે બચ્ચું જાય, બિલાડીનું બચ્ચું, અને ઉંદરને પકડવાની કોશિશ કરે. એ બરાબર પકડ્યું ન પકડ્યું એ માં એને શીખવાડે. અડધો કલાક, પોણો કલાક એક ઉંદરને આ રીતે શીખવવાની જે ટ્રેનિંગ ચાલતી હતી, સાહેબ પાટ ઉપર બેસીને કહે, આ જન્મ કયો મળી ગયો છે એની ખબર નથી પડતી, કે જે જન્મમાં જન્મ થતાની સાથે માએ નૌકાર સંભળાવી અને એક કીડીનો પગ આપણા પગ નીચે ન આવે એની ચિંતા કરાવી, આપણો જન્મ બિલાડી તરીકે ગયો હોત તો આપણી માં આપણને ઉંદર કેમ પકડવા તે શીખવતી હોત. એટલે પીડા હતી, પણ શું જન્મ મળ્યો એના આનંદના અતિરેકમાં સાહેબ તે દિવસે એટલા બધા હતા કે હું વિચારી નથી શકતો કે આ જગ્યાએ આપણે હોય તો આપણી શું સ્થિતિ થાય. પણ વાસ્તવિકતા કરુણ એ છે જ કે દીપક એનું આ ખોડિયું છોડે એટલે કોઈક જન્મની બિલાડી પાછી બની શકે છે, અથવા ગયા જન્મની કોઈક બિલાડી તરીકે દીપક હતો તો તે જન્મમાં કરેલા અપરાધોનું આ સ્મરણ આપણને કરાવે છે સમય સુંદર મહારાજ. બિલ્લી ભવે ઉંદર લિયા, બિલ્લી ભવે ઉંદર લિયા, ગીરો લી હત્યારી મૂઢ ગમાર તણે ભવે, મે જુલીખ મારી તે મુજ મિચ્છામી દુખડો, તે મુજ મિચ્છામી ભાડ ભૂંજા તણે ભવે, એકેન્દ્રિય જીવ જવારી ચણા ગહુ સે કિયા પાડં તારીવ, તે મુજ મિચ્છ એટલે એક અર્થ એવો હશે સાહેબ કે મેં ભાળભુંજાના ભવની અંદર જ્યારે આ બધા જવારી વગેરે એ બધા જીવોને જ્યારે મેં શેક્યા હશે તે વખતે મેં ખુશીથી શેક્યા હશે એ વિચાર બી હોય, અને તે વખતે એકેન્દ્રિયના એક એક ઘઉં એક એક જવારીના જીવોએ પીડાની ચીસ પાડી હશે અને એ ચીસ મેં નહીં સાંભળી હોય કારણ કે એકેન્દ્રિય છે તો, અને તે સ્થિતિમાં મેં જે કર્મ બંધ કરેલા તે મુજ મિચ્છામિ દુખડો, ઓ તે મુજ ખાંડણ પીષણ ગારના આરંભને, રાંધણ ઇંધણ અગ્નિના કીધા પાપ ઉદ્રે, તે મુજ મિચ્છામિ દુખડો, ઓ તે મુજ મિચ્છામિ દુખડો, વિકથા ચાર કીધી વળી સેવ્યા પાંચ પ્રમા, ઇષ્ટ વિયોગ પાડા ઘણા કીધા રુદન વિશ્વા, તે મુજ મિચ્છામિ દુખડો, તે મુજ મિચ્છામિ દુખડો, સાધુ અને શ્રાવક તણા વ્રત લઈને ભાંગ્યા, મૂળ અને ઉત્તર તણા મુજ દૂષણ લાગ્યા, તે મુજ મિચ્છામિ દુખડો, ઓ તે મુજ મિચ્છામિ દુખડો, સાપ વીંછી
सिंह चितरा सकरा ने सामड़ी हिंसक जीव तने भवे हिंसा कीधी सगड़ी ते मोज मिच्छा मी दुकड़ो ओ ते मोज मिच्छा मी दुकड़ो सुवावड़ी दूषण घना वड़ी गर्भ गड़ाव्या जीवाणी ढोड़ा घना शील व्रत भंजाव्या ते मुज मिच्छा मी दुकड़ो ते मुज मिच्छा मी दुकड़ो भवय नौत भमता थका ओ ओ भव अनौत भमता थका कीधा देह सबौद देह धारण कर्यो एज मोटो अपराध ए देह धारण कर्यो माटे देह संबंधी पापोनो विस्तार थयो हे भगवान तमारी साक्षीए मारा आत्मानी साक्षीए मैं अनंत काल थी जे देह धारण करवानो पाप कर्यो पापनी हूँ क्षमा मांगु छु पेली बात तो के मैं व्रत लीधु ने पाड्यु एमां भखंडित थयु हूँ बिलाड़ी थयो ने मैं उंदरो लीधा पर तत्व एम कहे छे के हूँ बिलाड़ी बन्यो केम तत्व एम कहे छे के मैं सिंहनो अवतार लीधो केम तत्व एम कहे छे के मैं मनुष्यनो भाव पण लीधो केम चार गति मां चार गति मां मैं देह धारण कर्यो एज मारो अपराध एज मारी भूल एज मारी पीड़ा अने माटे हे हरिहंत भगवान तमारी साक्षीए हूँ त्रिविधे त्रिविधे मारा मन थी मारा वचन थी अने मारी कायाना पूर्ण वीर्योल्लास थी मारी कार्य कायाना वीर्यर प्रगटीकरण थी कहू छु भगवान मैं अनंत काल मां जन्म धारण करवानो जे कई पाप कर्यो एनु ही माफी मांगू छु આપણે જન્મદિવસ ઉજવવાની ટેવ પાડીએ કેન્ડલ બુઝાવીએ કેક કાપીએ આપણે એમ માનીએ કે આપણો જન્મદિવસ છે તો ઉજવવો જ જોઈએ ને ખબર જ નથી કે સંસારની પીડાનું કારણ જ જન્મ છે અને જે કારણ જન્મનું અનંત સંસારનું મૂળ કારણ એની ઉજવણીમાં આનંદ આવે અને આપણે એમ કહીએ અમે ઉપધાન કર્યું અમે ઉચ્છવ કર્યો અમે પ્રતિષ્ઠા કરી અમે સંગ કઢાવ્યો જે કંઈ અનુષ્ઠાન થયા એની અનુમોદના એની ટીકા નથી પણ એ અનુષ્ઠાન જે કંઈ અનુષ્ઠાનો કર્યા એનું તત્વનું ફળ હતું કે મને જન્મનું દુઃખ પ્રગટ થવું જોઈએ કારણ કે જયવીરાય સૂત્રની અંદર પહેલી પ્રાર્થના મુદકી ભયવમ ભવ નિવ્ય ભગવાન જયવીરાય કે તો ગુરુ ઓમ મમમ તુ ભવાવો ભગવાન તારા પ્રભાવથી મને ભવનો નિર્વેદ પ્રાપ્ત થાવ મને આ જન્મ લેવાની પીડાનો અનુભવ થાવ કે હું જન્મ જ શા માટે લઉં છું જન્મ લઉં તો સંસાર છે જન્મ લઉં તો દેહ છે જન્મ લઉં તો દેહની સાથે જોડાયેલી પાપની ક્રિયાઓ છે જન્મ જ ન લીધો હોત તો કેટલું સારું અહીંયા ત્રિવિધે ત્રિવિધે ક્ષમા કેવી ગજબ વાત કરી ભવ અનંત ભમતા થકા ભવ અનંત
बंध कीधा त्रिविध त्रिविध करिवो सिरो त्रिविध तीन सु प्रतिबंध तीन सु ते मुझ मिच्छा मिदुकड़ा ते मुझ मिच्छा भव अनंत भमता थका भव अनंत कीधा परिग्रह संबंध कीधा त्रिविध त्रिविध करिवो सिरो त्रिविध तीन सो प्रतिबंध तीन सो दुकड़ो समय सुंदर महाराजे छेल्ला चरण में चार गजब बात करी सौथी पहली मारी भूल के मैं देह धारण कर्या सौथी मोटी मारी बीजी भूल के मैं परिग्रह नो संबंध राख्यो सौथी मोटी मारी त्रीजी भूल के मैं कुटुंब ने संबंध ना मार्या देह साथे जोड़ायेलो आखो संसार एने मारू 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 मानी ने एना निमित्त में पाप नो व्यापार कर्यो 300 प्रतिबंध एनी साथे नो जे मारो अनुबंध छे પરિગ્રહ એ બધા સાથેનો મમત્વ આજે હું તમારી સાક્ષીએ ઓસરાવી દઉં છું ભવ અનંત ભમતા થકા ભવ કીધા પરિગ્રહ સંબંધ કીધા ત્રિવિધ ત્રિવિધ કારી વાસિરો મેં વચનથી પાપ કરાવ્યું હોય અને મેં વચનથી અનુમોદ્યું હોય મેં કાયાથી પાપ કર્યું હોય મેં કાયાથી પાપ કરાવ્યું હોય અને મેં કાયાથી પાપ અનુમોદ્યું હોય આ ત્રિવિધે ત્રિવિધે મારો આ સંસારમાં કોઈ સાથે મારો મમત્વનો વિસ્તાર આજે નથી ભગવાન હું તમારી સાક્ષી એને વોસરાવી દઉં છું વાહ ભવ અનંત ભમતા થકા કીધા કુટુંબ સંબંધ કીધા કલિકાલ સર્વજ્ઞ ભગવંતે કે પ્રાય એમનું આસવાતે સંવરા સંવરાતે આસવ આચારાંગ સૂત્રનું આ સૂત્ર એટલે જે આશ્રવ છે એ જ સંવર છે જે સંવર છે
એ જ આશ્રવ છે. એનો અર્થ શું લેવો? એક વખત આત્મા જાગ્યો તો દેખી તો આશ્રવ એના માટે સંવરનું કારણ બને, અને આત્મા જાગ્રત ન બને તો દેખીતું સંવર એ આશ્રવનું કારણ બને. અહીંયા શું કીધું? મારા કુટુંબ અને સંબંધ જે કઈ છે એને હું ઓસરાવું છું, કારણ કે એ આશ્રવ છે, એના કારણે પાપ થાય છે. પણ કેવું અલૌકિક ભગવાનનું શાસન! એક પિતાના જીવિત મહોત્સવ નિમિત્તે પિતા અને પુત્રના નાતે કુટુંબનો સંબંધ આગળ લઈ એને સંવરનું કારણ બનાવી અને ઓસરાવાની પ્રક્રિયા. કુટુંબ ઈચ્છનીય નથી. પિતા પુત્ર પત્ની આ તે સંબંધો એ આપણી પોતાની મોહની દુનિયા છે, પણ એકવાર ભગવાનનું શાસન મળે એટલે આપણે ત્યાં. આચાર્ય ભગવાન પ્રદ્યુમન શ્રી મહારાજ સાહેબ એક વાત સરસ વાત કરેલી, કોઈ પણ શ્રુત સમ્યક નથી, કોઈ પણ શ્રુત મિથ્યા નથી. એ શ્રુતને ધારણ કરનારો સમ્યક દર્શન પામેલો હોય તો એ સમ્યક શ્રુત થાય, અને એ ધારણ કરેલો મિથ્યા દ્રષ્ટિ હોય તો એ મિથ્યા શ્રુત થાય. એટલે ન્યૂઝપેપર ખોલે અને આચાર્ય ભગવંત બેઠા હોય તો એ એમને માટે ગ્રંથ બની શકે, અને હું ને તમે આચારાંગ પધરાવ્યું હોય અને કલ્પસૂત્રની ટીકા વાંચતા હોઈએ અને અંદરનો વિવેક ન હોય તો આપણા માટે આશ્રવ બની શકે. સમ્યક અને મિથ્યા એનો આધાર એને કોણ ધારણ કરે એના ઉપર છે. હા, અને એટલે એક બાજુ અહીંયા કુટુંબની વાત કરીએ અને બીજી બાજુ આ બેઠેલા બધા કેવળ વ્યવહારથી મેજોરિટી આવ્યા. આ કુટુંબ સાથેનો સંબંધ, આ પરિવાર સાથેનો સંબંધ, તો કે એક બાજુ તમે સંબંધની મિચ્છામી ઉક્રમ કરો છો અને બીજી બાજુ સંબંધને ભેગા કરો છો, તો કે એ જ તો જીન શાસનની લોકોત્તરતા છે. લોકોત્તરતા એ છે કે જે જે આશ્રવના સ્થાન હતા એને તત્વના દ્રષ્ટિથી, બહુમાનથી એને સંવરના સ્થાન બનાવી અને ભવિષ્યમાં આશ્રવ મળે જ નહીં એવી યોજના કરવા બેઠા. તે મુજ મિચ્છામિ દુકડો, ઓ તે મુજ મિચ્છા ઈણી પરે ઇહ ભવ પર ભવે, ઈણી પરે ઇહ ભવ પર ભવે, કીધા પાપ અખત્રમ કીધા. આમાં ભૂલ લાગે છે, પ્રિન્ટિંગ ભૂલ, અનંત શબ્દ હશે, અનંત છે મૂળમાં, અનંત છે ને, પેનથી સુધારી લેજો, અશુદ્ધ ઉચ્ચાર ન થાય. અહીંયા અનંત શબ્દ છે, તો પાછળ સાહેબ ત્ર આવવો જોઈએ, ત્ર જોડણીના હિસાબે કોઈ આમાં પવિત્ર, બધામાં જોડણી બહુ સાચી સચવાયેલી છે, એટલે ક્યાંક અનંત શબ્દ લીધો છે, અનંત તો અને ત્ર એવો ભેગો કર્યો છે. ચાલો કોશિશ કરશું ક્યાંક કરેક્ટ કરવાની, અત્યારે સુધારો નથી કરતા પણ કંઈક સુધારાની શક્યતા છે, અત્યારે એટલું ઊભું રાખીએ છીએ. ઈણી પરે ઈહ ભવ પર ભવે, ઈણી પરે ઈહ ભવ. અત્યારે અનંત શબ્દ લઈએ છે આચાર્ય ભગવંતની અનુજ્ઞા લઈને, મૂળમાં શોધવાની કોશિશ કરશું, જો અનંત જ હશે તો અનંત રાખશું, અને જો નહીં હશે તમને પણ કહું છું જ્યાંથી કોઈ યોગ્ય મળી જાય તો સુધારી લઈશું. કીધા પાપ અનંત કીધા, ત્રિવિધ ત્રિવિધ કરીવો શિરો, ત્રિવિધ ત્રિવિધ કરી કરો જન્મ પવિત્ર, કરો જન્મ પવિત્ર, તે મુજ મિચ્છામિ દુકડો, તે મુજ મિચ્છામિ. એણી વિધે એ આરાધના, એણી વિધે ભવી કરશે જે ભવી, સમય સુંદર કહે પાપથી,
वाली छूट से ते हा वाली छूट से ते मुझ मिच्छा मिरुकड़ा વૈરાડી શબ્દ આપ્યો છે એટલે વૈરાડી નામનો કોઈ રાગ હોય છે ખરો? વૈરાગી વૈરાગી નામ છે, એના કયા સુરો આવે? હાજી હા હા આના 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 બે અર્થ મનમાં આવે છે. પહેલો અર્થ એવો છે કે સંગીતની દિશામાં રાગ વૈરાગી બૈરાગી રાગ વાગે, અને એનો તત્વથી અર્થ એવો છે કે આત્માની ભીતરમાં પાપથી છૂટવાનો જે રંગ પ્રગટે એને વૈરાગી રંગ કહેવામાં આવે. હા હા, ચાલો બીજો અર્થ બી ભૂલ લાગે છે. રાગ શબ્દ છે ને, એનાથી વૈરાગી તો સાંભળશું જ અડધી મિનિટ, પણ અહીંયા સાહેબે સુધારો બીજો બી આપ્યો, રાગી વૈરાગી. એટલે આપણા જેવા સંસારી માણસ અથવા વૈરાગી માણસ જે કોઈ પણ આ ઢાળ સુરશે એ બધા પાપથી મુક્ત થશે એવો સમય સુંદર મહારાજનો સંદેશો. રાગી વૈરાગી જે સુણે, રાગી વૈરાગી હરિહંતની શાખે
સિદ્ધોની શાખે, આચાર્યોની શાખે, ઉપાધ્યાયોની શાખે, સાધુજીની શાખે, મારા આત્મની શાખે. તેમુજ મિચ્છામી દુકડો, તેમુજ મિચ્છામી દુકડો, તેમુજ જે આચાર્ય ભગવાનની નિશ્રામાં આરાધનાનો આ એક પવિત્ર પ્રદેશ પ્રગટ્યો એ આચાર્ય ભગવાનને વિનંતી કરીએ, સાહેબ અમે અમારા યથોચિત ભાવોથી આપની નિશ્રામાં બેસી અમારા આત્માને ભગવાનની વાણીથી શુદ્ધ કરવાનો યત્ન કર્યો છે. એના કળશ સ્વરૂપે અહીંથી ઊભા થતાં પહેલાં થોડા મંગલ વાક્ય આપના મળે, પછી એ ધારણ કરી અને અમે અહીંથી નીકળીએ એટલી કૃપા કરશો. હવે આ જે કાર્ડ પરિવારે તૈયાર કર્યું છે, હૃદયપૂર્વક એક વિનંતી કરું કે જો આ ગાન કરતી વખતે અંદરના માહિલામાં કોઈક સ્પંદન થયું હોય તો આદરપૂર્વક આપણે આપણી પાસે આને રાખી, અને આનો કોઈ નિશ્ચિત સમય નથી કે આ આટલા વાગે થાય. આને માટે એવું નથી કે આ અમદાવાદમાં હોઈએ તો થાય. જ્યારે જ્યારે પણ આપણી ભીતર કેટલો એવો અવકાશ હોય છે, આપણી પાસે ટ્રાવેલિંગમાં નીકળ્યા છીએ, પ્લેટફોર્મ પર છીએ, એરપોર્ટ ઉપર છીએ, રસ્તામાં છીએ, ગાડીમાં બેઠા છીએ, એક બાજુ આપણે એમ કહીએ કે મારી પાસે જિંદગીમાં સમય નથી, અને બીજી બાજુ 24 કલાકના હિસાબને તપાસ કરીએ તો 60-70% સમયમાં તો સમય કેમ પસાર કરવો એના સાધનો શોધીએ છીએ. તો આ આપણી મૂડી બને, આપણી પાસે હોય, આમાંની કોક કડી હું એક વિનંતી એટલે કરું કે બને ત્યાં સુધી યાંત્રિક ન બની જઈએ માટે, હું તો રોજ આટલી ગણું જ છું, એ સદભાવ સારો છે, પણ પછી હું રોજ આટલી ગણું છું એટલે 36 ગાથા આવી એટલે 37મી મિનિટે હું રૂટીનમાં તરત જતો રહું છું, તો ત્યાં ક્યાંક અટકી જવાનું મન થાય. અને રાખીને ક્યારેક ક્યારેક કોઈ એક ભવની વાત આવી, કોટવાળને ભવે, એક કડી લીધી, 5 કલાક, 1/2 કલાક, 10 મિનિટ એનું ચિત્ર મનમાં ઊભું કર્યું. આજે તો આપણે એક સળંગ પ્રવાહ કર્યો,
પણ એક ચિત્ર ઊભું કર્યું કે હું એક કોટવાળ થયો, મેં કેટલાને આવી રીતે શું કર્યું, હું બિલ્લી બન્યો, હું સિંહ બન્યો હોઈશ તો સિંહ તરીકે મેં શું શું કર્યું હશે, અને આખી કરી અને આંખમાંથી એક અશ્રુની ધારા સહજ પ્રગટે અને એમ થાય કે ભગવાન તે મુજ મિચ્છામિ દુખડો, તે મુજ મિચ્છામિ દુખડો. આ એક આપણા માટે મંત્ર બને, આપણા જીવનનો આધાર બને. પૈસા આજે હોય કાલે ન પણ હોય, કાલે ન હોય આવતીકાલે હોય, યૌવન હોય ન હોય, આરોગ્ય હોય ન હોય, જે કાયમ બદલાતા પરિવર્તનના જ સ્વભાવવાળું છે, એ ભલે એના ક્રમમાં આવતું ને જતું, પણ જે શાશ્વત સ્વભાવ છે આપણો, એ આપણો અંદર ઘૂંટાય એ માટે આજની આરાધના હું હૃદયપૂર્વક કહું. જ્યારે પહેલી વખત ઓફિસે આવેલા, મેં એમને તરત કીધેલું કે આ સાંભળ્યું છે, મારી મમ્મી પાસે પણ મેં સાંભળ્યું કે પદ્માવતીની આરાધનાનું કંઈક બોલે છે, પુણ્યપ્રકાશનું બોલે છે, પણ એવું અંદર જવાનું બન્યું નહોતું ક્યારે પણ. મેં કીધું ના સરસ છે કરજો, પણ મારી આવવાની અનુકૂળતા કદાચ નથી, કોશિશ કરીશ. એમણે કોઈક શ્રદ્ધાથી ગણો, એમણે કોઈક ભાવથી ગણો, એમણે પત્રિકા છપાવી દીધી, નામ છપાવી દીધું, બધું કરી લીધું, પછી પ્રેમથી મળ્યા કે મેં તો તમારું નામ પણ છપાવી દીધું. મેં કીધું કે મેં તમને કોશિશ કરીશ એવું કીધું હતું, પણ તમે હવે સંકોચ નહીં રાખતા, બીજી વ્યવસ્થા વિચારજો, હું કોશિશ કરીશ, આવી શકાય તો પૂરી કોશિશ કરીશ. અને રાકેશની માળના નિમિત્તે આવવાનું થયું, એ દિવસે મેં એમને કહ્યું કે ચિંતા નહીં કરતા, હું આવી જઈશ સવારે, હું ચોક્કસ આરાધના કરશું. એટલે મારી પર તો ઉપકાર એમનો ચડ્યો કે એમના પિતાની આરાધનાના નિમિત્તે આપણને બધાને આત્મનિરીક્ષણમાં અને આમાં જવાની તક મળી, અને બધા જ આપણે બહુમાન ઉપર અત્યારે જે બહુમાનપૂર્વક જગ્યા પર ઊભા થઈએ. આચાર્ય ભગવંત પ્રત્યેનું બહુમાન, વંદન કરવાની વિધિ તરત ધ્યાન આવે, પણ વંદન સહજ છે. સાહેબ આપ પધાર્યા તે પહેલાં અમારે બધાએ આવવું જોઈએ, પણ કદાચ અમે મોડા પડ્યા હોઈશું, કેમ અમે આપણે સાચવમાં ઉણા ઉતર્યા હોઈશું, માટે વિધિવત વંદન કરી નમામી ખમામી વંદામી એનો જાપ કરતા કરતા બીજી કોઈ વાત કરવાની છે? બધાને આત્માનું ભોજન આ કર્યું છે, દેહના ભોજન માટે પણ એમની ઈચ્છા છે, એમની વિનંતી છે, એમનો ભાવ છે કે જે કોઈ પધાર્યા છો બધા એમને સાદરની ભક્તિનો લાભ આપીને પધારે એવી વિનંતી છે બધા જગ્યા ઉપર. નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ. વંદન કરી ઇચ્છામિ ખમા સર્વવંદ્યમ જાવણી જય નિસિહાય મધેણ વંદામિ, ઇચ્છામિ ખમા સર્વવંદ્યમ જાવણી જય નિસિહાય મધેણ વંદામિ. ઇચ્છકાર સુહરાઈ સુખ તપ શરીર નિરાબાદ સુખ સંયમ યાત્રા નિર્વો છોજી સ્વામી સાતા છે જી ભાત પાણીનો લાભ. ઇચ્છામિ ખમા સર્વવંદ્યમ જાવણી જય નિસિહાય મધેણ વંદામિ. ઈચ્છા કારણ સંદેશ ભગવાન અભુઠ્યમી અભિંતર રાયમ ખામેવ ઇચ્છમ ખામે મીરાય જંગિંચી અપત્યમ પર્વત્યમ બત્તી પાણી વીણે વ્યા વચ્ચે આલાવે સલ્લાવે ઉચ્ચાસણે સમાસણે અંતર પાસે ઉરી પાસાય જંગિંચી મજ્જ વિણય પરિહીણમ સુમમ વા વાયરમ વા તું પે જાણ અહમ ન જાણામી તસમિચ્છામી દુઃખણમ ઇચ્છામિ ખમા સ્મૃદ્યમ જાવણી જય નિસિહાય મધેણ વંદામી. સુક્ષતા છે બધા સાધ્વીજી ભગવંતોને વંદન કરી, બધા સાધુ ભગવંતો બે મિનિટ આપણે જગ્યા પર જ ઊભા રહીએ એવું એમના સ્થાને પધારે એના બહુમાન માટે. નમામિ ખમામિ વંદામિ, નમામિ ખમામિ વંદામિ, તે મુજ મિચ્છામિ દુઃખડો, તે મુજ મિચ્છામિ દુઃખડો, નમામિ ખમામિ વંદામિ, નમામિ
कमामि वंदामि नमामि कमामि वंद सर जी आई थी सर जी पता रहो कमामि वंदामि नमामि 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 कमामि वंदामि नमामि।